હલો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. બધા મજામાં? આજે આપણે ચણાની દાળ બનાવીશું, જે નાસ્તામાં મળે છે, છોકરાઓનું ખૂબ પ્રિય છે. એવી ચણાની દાળ ઘરે બનાવીશું આપણે. એના માટે મેં રાત્રે પલાળી અને 2 કલાક અત્યારે રૂમાલ ઉપર સુકાવીને રાખી હતી. ચણાની દાળ છે, એને પંખામાં જ સુકાવજો, તડકે સુકવવાની જરૂર નથી. એના માટે મરચું, હળદર ને મીઠું, ઝાઝા મસાલાની જરૂર નથી. અને તમને નાખવા હોય તો તમે સિંગદાણા નાખી શકો છો, અને ન નાખવા હોય તો ખાલી ચણાની દાળ તળીને નાસ્તામાં છોકરાને આપી શકો છો. ચણાની દાળ તમે ઘરમાં ડબ્બો ભરીને રાખશો તો છોકરાઓને મજા પડી જશે, અને દિવાળી નાસ્તામાં પણ તમે આનો ઉપયોગ કરી શકશો. અને આના આગળ પણ મેં એક લીલા ચેવડાનો વિડીયો નાખ્યો છે, એ પણ તમે દિવાળી નાસ્તા તરીકે કામમાં લઈ શકો એવો જ છે. તે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચણાની દાળ તળવા માટે મેં તેલ મૂક્યું છે. ચણાની દાળ રાત્રે પલાળી અને સવારે એને 1 થી 2 કલાક પંખા નીચે સૂકવજો. એનું પાણી નિતારી દેજો. એક કોરું કાપડ લઈ એના માથે સૂકવી અને પાણી નિતારી દેજો. જુઓ, મેં પાણી નિતારી લીધું છે, એકદમ કોરી સરસ છે. મેં પાણી પલાળતી વખતે આમાં કોઈ જાતની સોડા અથવા કાંઈ પણ નાખ્યું નથી. સોડા નાખ્યા વગર પણ એમ જ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. ઘણા લોકો કહે સોડા નાખો, પણ કાંઈ નાખવાની જરૂર નથી. એકદમ સરસ દાળ પલળી જશે અને થોડી કોરી થશે એટલે દાળ એકદમ સરસ બનશે. તમે જરૂર ટ્રાય કરજો. તેના માટે મેં આવું કાણાવાળું જારું લીધું છે. આપણે દાળ તળી લઈએ. દાળ તળતી વખતે એક ખાસ ધ્યાન રાખતા કે દાળ જે તળતા હોય ને ત્યાં તેમાં ચમચી ના ઉમેરતા. જો ચમચી ઉમેરશો તો દાળ કડક થઈ જશે. ઝારાને ઊંચું નીચું કરીને જ તમે એને દાળને તળજો. તેલ એકદમ સરસ આવી ગયું છે અને તે દાળ આપણે તળી લઈએ. ચણાની દાળની ચાટ બનાવીને તમે છોકરાને આપી શકો છો. અને કઠોળ છે એટલે હેલ્ધી છે. તમે એમાં ડુંગળી, ટામેટો, લીલું મરચું, લીલા ધાણા નાખી અને ચાટ મસાલો ભભરાવીને આપશો તો છોકરાને મજા પડી જશે. કેરીની સિઝન હોય તો કેરીના નાના નાના ટુકડા પણ નાખી શકો છો. તેમાં આપણી દાળ તળાય છે. તમને જો મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારી રેસીપીના માપ હું નીચે આપું છું, તે તમે જરૂરથી જોજો. આપણી દાળ એકદમ સરસ તળાઈ ગઈ છે, તેને હું કાઢી લઈશ. એવી જ રીતે આપણે સિંગદાણા તળી લઈશું. દાળ અને સિંગદાણાનો ચેવડો બનાવીને રાખશો તો મજા આવશે ખાવાની, અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. આપણા સિંગદાણા એકદમ સરસ તળાઈ રહ્યા છે. આવી જ રીતે તમે છડિયા દાળ છે, મગ છે, કોઈ પણ કઠોળ તળી શકો છો. વટાણા છે, દાલ મઠ બનાવી શકો છો. અને આમ આ દાળ કઠોળનો ચેવડો બનાવી રાખશો તેમાં તમને કોઈ ઝાઝા મસાલાની પણ જરૂર નથી. ખાલી હળદર, મીઠું અને લાલ મરચું જ નાખજો. એકદમ ટેસ્ટી બનશે. આપણા સિંગદાણા પણ એકદમ સરસ તળાઈ ગયા છે. તેને પણ આપણે કાઢી લઈએ. આપણા સિંગા અને દાળ તળેલી તૈયાર છે. હવે આપણે એમાં મસાલા કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડીક હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મરચું નાખીશું. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બન્યા છે. આપણે અહીંયા કને મીઠાઈવાળાની દુકાને જ્યાં નાસ્તા મળતા હોય છે, નમકીનની દુકાને, ત્યાં આવો દાળનો ચેવડો મળતો હોય છે. આવી રીતે તમે પણ ઘરે બનાવો. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આપણો ચેવડો તૈયાર છે. દાળનો ચેવડો, દાળ અને સિંગા મેં તળીને રાખ્યા છે. તમે પણ જરૂરથી ટ્રાય કરો. આ એકદમ સરસ બને છે. તમને બધાને મારા જય માતાજી.